કરું મારી નાય. મારા બાબા ભાગુજી બાપાને 100 દીકરા, 100 દીકરા. અને એક દી મારી નાઈટની મલબા મારા બાપ ભાગુજીની દેવી બોલી કે અટાણે મારા ભાગુજીને 100 દીકરા છે ને કોક દી હાથમાં દીકરો એવો સમય આવશે તેથી હાથમાં દઈ ધર્મનો વાતો રાખી છે મારી નાઈટ. દાદા ભાગુજી બાબાના ઘેરેથી ડોશીમાં એનું અવસાન થઈ ગયું અને દેવીની બોલી અધૂરી રહી ગઈ. મારી નાઈટ વાતો કરવા માંડી કે મારા બા ભાગુજીની દેવીની વાત ન પડે. દિન ગણતા માસ ગયા વર્ષે આસરિયા સૂરજ ન ભૂલી સાઈબા જના નામ રિયા વિષય. એ સૂરજ ન ભૂલી જના સાઈબા જેના નામ રિયા વિષય બાપ. પણ જગતમાં કીધું કે ઉદરે રહેતા બાપ બહેનો જન્મતા મુઈ માં માથે ઘણી વીતી ગઈ, હજી ઘણી વીતશે મારા વિહામાં. અહીંયા શંકરની મલબા વડવા માથે બહુ દુઃખ પડ્યા, પણ એવું કોક ગરીબ ઝાડું હોય ને તો દેવીને મન આંબરે મારી હવા હો ભાઈઓની મલબા મારો બાપ દેવગણ રોય રોય ભાઈઓ પાસે મારી નાઈટ પાસે હોડા પાડી પણ મળે મારા દેવગણના હુંડલે ઢાંકેલો બસલા જાય એને શીર્ષ થઈને હો. અને જેથી આ જગત માથે આહોડા પાડી હુંડલાની માલપા ઉતારો ને પરદેશની માલપા વયું જવું કેવા દુઃખ પડ્યા. નિશી ધરતી જેનો ઉસો આપ ભાગુજીની દેવી આ બધી મારા બાપ ભાગુજીની દેવી મારા બસલાને છેતરતી નહીં. મળી મને 33 નહીં પણ જગતમાં કીધું હમણે ઉદર રહેતા બાપ બહેનો જન્મતા મહિમા જેને દુઃખ પડ્યા છે ને મારી નાય અત્યારે દેવી જમવા ઉતરી અમારા દેવગણ બાપાની વસ્તી આવીને ભેજ માના ભાવનો કોણકો પણ એવો હમણાં સોગડિયો આવશે પ્રકાશભાઈ દેવી પાસે બે આહોડા પડી જાય, આહોડા પડી જાય કદાચ પણ મારી નાઈટ ને ન દેખાય પણ એના હૈયાની મલ આહોડા ઉતરી જાય ને અમારા વિજયભાઈ જેવા તાજો ઘાસ 12 મહિના સુધી તો ક્યાંય ધૂણવા નથી ગયો. મારું હૈયાનો આવી ગયું ખોવાઈ ગયું બહુ દુઃખ. જે રાજા હરિશ્ચંદ્ર માથે વેલા પડે ઓળગરાની બજારની મલબા મારા બાપ દેવગણના બસલા અમારા વાલાભાઈના દીકરા વિજયભાઈ માથે બહુ દુઃખી પડી. પણ થઈ મારા બાપ ભાગુજીની દેવીને બેહતા ઉઠતા તુહી માં ભજન એમના દીકરો વહી ગયો આજે 1.5-2 વર્ષ પણ અહીં દેવીની જગ્યામાં આવે ને બાપની દેવી જમતી હોય, ભાઈઓ દેવી પૂજતા હોય અને ખૂણામાં બેઠો બેઠો કે તો મારી વિજલાની કઈ ભૂલ આવી ગઈ છે, મારી ભક્તિમાં કઈ ખામી આવી ગઈ છે. મન દુઃખ સુકામ બતાવે ભૂખ દે પણ દુઃખ નો દેતી મારા દાદા ભાગુજીની દેવી મળે ભૂખ તરી દઈશે ને તોય તો ભોજવી દઈશે પણ પૈસાના ખાડા બુરાઈ જાય મારી નાય ખેતર ખોયડા હોય એના ખાડા બુરાઈ જાય પણ માણાના ખાડા ક્યાંય બુરાતા નથી.
પણ મારા બા ભાગુજીની દેવી વિચાર કરીને જોવે છે મારી વસ્તી રોવે છે ને આવડિયા જગ્યામાં મારી વસ્તી ના મોશિયાલા યાહુડા યા મને ભાગુજીની દેવી ને હારા લાગે રવા દો મારી વસ્તી રવા દો આવડિયા જગ્યામાં એક આહુડો પાડો અડો ધરતી માથે હથળીની માલબલ ઝીલી નો લો તો મને ભાગુજીની દેવીનું ખોટ લાગી જાય મારી નાય પણ મારી જોજો જગતમાં કીધું છે 1 રૂપિયા વાળાને ને એક દીકરા વાળા નો કહેવાય પણ અટાણે તું જમવા ઉતરીશો અમારી નાયકની અરજી તારી વસ્તી રોવે હવે સોગડીએ કોક સમયે વસ્તી હોય છે વાહુડું પાડી છે મારી નાયક કોક ટકોરો મારી જાય છે અને તેથી કૂટની મલબા બોલી હતી ને શું બોલાવો મારી નાયક કે મારા ભાગુજીને 100 દીકરા છે એમાં તો હાથમાં નો દો મને આગળિયા ભાગુની દેવીનું ખાતું ખોટું થઈ જાય ને મારી નાયક હાડા કંદનું મળદું લાવી ટૂંકમાં વાત મારા બાપ ભાગુજીના ખોળાની માલમાં મૂકી દીધું આ બધા મડા માથે હાથ ફેરવો તો પેલાના સત્યા પુરુષ માણસ બાપાને તો દેખાતો નહોતું આખીની મલપા જેને અંધાપો અમારા દાદા ભાગુજીને મડા માથે હાથ ફેરવો ને કળાનો મોરલો જેમ કળા માંડે એમ મોરલા ઘણે કળા માંડી ગઈ માથે વેતના ભૂરા બાદરકા બેઠા થઈ ગયા મારો બાપ ભાગુજીની દેવી આવી ફેરી ગઈ ખમા મારી ના આવડો અમારો ભાગુજી આંધળો પણ ભાગુજીની દેવી બેહળી આંધળી બની જાવ અને હારા સંતીના મળદા જો બેઠા નો કરી દો અને હાથમાં દીકરો નો દઉં ને તો મને ભાણિયાની દેવીને ખોટ લાગી જાય મારી ના એક દી મારી નાયક ની મલબા તારી બોલી પડી વાતો કરાવતી નહીં અને જગત ની મલબા જો મારી નાયક મારું ભાંખેલું ભોય પડી જાય અને 100 દીકરા જો હાથમાં નો કરી દઉં અને જો કદાચ વાંજ્યાના પાણા નો બંધાવી દઉં અને હાડા તંદના મળદા બેઠા નો કરું ને આ ટંકારાની દિશામાં તો બોલતો પાવો નો બનાવું ને એ તાજે મને ભાણિયાની દેવીને ખોટ લાગે મારી નાય પણ મારી હા ભાઈ એ તો સત્સુખની વાત અટાણે મારા બાપ દેવગઢની વસ્તી નિરાધાર ભાઈઓની માલપા મારી નાયકની માલપા નમતું પાનું રાખી નમતું જેને સાબુડું રાખી મારા બાપ દેવગઢની વસ્તી માથે બહુ દુઃખ પીડા આ ભાઈઓને ખબર છે મારી નાયકને ખબર અમારા વાલાભાઈનું એક્સિડન્ટ થયું અને ડોક્ટરે જ્યારે ઓપરેશન કર્યું પોતાની માથાની ખોપરી કાઢી અને ડોક્ટર જ્યાં બારો આવ્યો
મહીની મૈયારણ બની હારી મને મળી જોજો કોઈને માયા ના જોર કોઈને બોલા ભાઈ ના જોર મારી નાય કોઈને માયાનું બળ છે કોઈને બોલા ભાઈનું બળ છે કોઈને જાજા હગાનું જોર છે પણ આ ગરીબ વસ્તી મને બાપ હકુદની દેવી અમે ત્યાં જઈ બિહાર લે મળે આ દેશ મૂકી અને વિદેશ કયો તો વિદેશ કહેવાય ક્યાં વડોદરા અને ક્યાં ટંકારા પણ નાના નાના બસલા ફોડલે ઢાકેલ અને ત્યાં કોક લાગ્યો હવે લાગ માંડી જાય અને દુબળ જોઈ કોઈ ધોલનો ઘા કરી જાય અને મારા બા ભાકુજીની દેવી બોલે મારી વસ્તી માથે કદા કાળી આંખ કરીને જોવે અને ડગલન પગલનો હગર નો લઈ લઉં એ તો મને ભાણિયાની દેવી મને નાની દેવી વાત કરતા વાર લાગે કોઈની જગ્યામાં મારા બાપ ભાગુજી એકદી રાત્રિ ભેડે મારી નાયકની મારી પાસે જન ઉભા છે પાંચ પછી મારી નાયક છે પોતાના દીકરા ઉભા છે અને દાદા ભાગુજી દેવીને જીના જીના ટકોરા માણસ મળી હવે તો બહુ જ ગઈને થોડી રહે સાંજના પતરા જેવા માથે વાળ બની ગયા આંખોના તેજ જેના હરાવા લાગ્યા દાંતોલિયા જેના ડગમગવા લાગ્યા હવે તો મારી શેરી પછેડ્યો તારું ભાગ્યેલું ભોય પડવા દેતી નહીં બોલી અને બીજી બોલી માંડતી નહીં મળી મારા ધોળાની માલમાં ધૂળ પડવા દેતી હવે તો મારી શેલી પછેડી હોય આ તો હવે મારી શેલી પછેડી નો હવે શેલી પરીક્ષા આવી મારા બા બાપુજી પાસે આવી રહી મળી જગતમાં ક્યાં જઈને આવું કરવી અહીંયા તો પાંચ પછી મારી નાયતી બેઠી છે ભાઈ બેઠા અને તેથી મારા દાદા ભાગુજીને બહુ દુઃખ પડ્યું ખાંડિયા કુવા પાસે જઈને બહુ આહોડા પાડ્યા ને તઈ દેવી એવી ભેગી મારા ભાગુજી રવા દે બેટા એકદી ખાંડિયા કુવાની માલમાં ખારું પાણી છે ને
આ ખારો કૂવો મીઠો કરી દઉં અને હારા દંડનું મળદું બેઠો કરી હાથમાં દીકરો ન દઉં ને તેથી જગતની મારી પર મારું બાવડ પેઢીનું ધર્મ હારી જાય. વાત કરતા વાર લાગે. આ દેવીની વાતો મરી ના ધર્મ શું નથી કરતો. ઈ દેવીદાન ગઢવી સારણનો દીકરો મારા બાપ ભાકુજી માથેથી પાણીનો કળશો અરિંદા પીતો ને હાડા તણજનું મળદું બેઠું થઈ ગયું. દેવીદાન ગઢવીનો દીકરો બોલે મારી દેવી દીકરો ઉભો થઈ અને બાબા ભાગુજી બાપાના પગમાં પડી ગઈ. મારી નાયત ને બધાને વાત કરવા માંડ્યો કે ભાઈ હું અહીં ક્યાં બેઠો છું. બધા ધીમેરીને પૂછવા માંડ્યા કે બાબા તમે કેના દીકરા છો. કે બાપા હું સારણનો દીકરો છું અને મને ખબર નથી હાડા ધંધી થઈ ગયા આ કુવાની મલમાં આવ્યો મને સરપે ડક માર્યો તો એટલી ખબર છે બાકી મારા શરીરનું મને ભાન નથી. હાડા ધંધીનું મળદું થઈ ગયેલું અને માથે શરીર માથે કીડીઓ હાલી જાય અને ત્યાં એ દેવીદાન સારણનો દીકરો બોલે કે હવે મારે મારા વર્તનમાં નથી જવું. હવે આજથી આ ડોહલીઓ રો ને મારો બાપ છે. મારી નાતે કીધું ભાઈ તને આ ડોહલી આવી તને હજી મને કીરો મારા બાપ इस समय ધર્મે બોલી પાડી સારણનો દીકરો પગમાં પડી ગયો. મારી નાતે કીધું ભાઈ તારા પ્રાણ પંખીરું ઉડી ગયા હતા અને દાદા ભાગુજી બાપાએ તને હજીવન કર્યો. ખોળાની મારીમાં માથો નાખી અને દીકરો પગે લાગ્યો ને અને ન્યા મારા બાપ ભાગુજીની દેવી આવી ફેરે ગઈ. ખમા મારી લાજ એ મારી વસ્તી એ મારી ભાગુજીની દેવી બોલી કેવી હોય. એક દિન સમય હું કુંડની માલમાં બોલી હતી ને કે મારા ભાગુજીને 100 દીકરા છે હાથ હું કરી આપો. આ મારી ભાગુજીની દેવી નો બોલ એક દી ટંકારાની જગ્યામાં કોઈ હાડા દર્દનો મરદો આવી જાય અને તો મરલા મરદા બેઠા નો કરી દઉં ને તેથી મને ભાગુજીની દેવીનું ખાધું ખોટું થઈ જાય. મારી વસતીને આજ જા માન મલાટ પોરા મન મારે નહીં
અને કદાચ તો વગર વાગે ધોલનો ઘા કરી જાય અને મને રણની દેવીને ખબર પડે અને ભલામણ જો ટંકારનો પાદર વટવા દઉં ને એ જ મને આંધળિયા બાપુની દેવીનું ખાતું ખોટું થઈ જાય હો. આ ધર્મની વાત ધર્મ ધર્મનો હગો માણે માણાનો હગો. જેની માથે વીતી હોય એને ખબર હોય મારા માન સરોવર નાસલાવ. અટાણે અમારા બાપ બાગુજીની દેવી જમવા ઉતરી પણ તૈયાર મારી પાવાની દેવી મારો મોઢેરો મહેમાન થઈ બેઠી હોય મારા બાપ મારી દિલવાની કસારીઓની દેવી મારા બાપ ગોરમલની દેવી મારી નાતનો ભાવ તૂટવા દેતી નહીં. મારી નાતનો ભાવ તૂટવા દેતી નહીં. મારા બાપા ગોરમલની દેવી મારા દાદા બડનાયાની દેવી મારી નાતનો ભાવ તૂટવા દેતી નહીં. મળ્યા તો સદસુખની વાતો હોય પેલાના સમયની મલબા તેથી આવા રંગ રાગ નહીં તેથી આવા કોઈ અટાણે આપણે તો કાલી ગેલી ભાષાની મલબા દેવીને મનાવી પણ આપણા વડવા દેશી રાગ કરી મારા બાપ ગોરમલ જેવા અને મારી પાવાની દેવીને કોક સોમીડો મળ્યો ધર્મ ક્યારે દેવીની વિજાપુરથી હાલી નીકળે પણ વસ્તી ઓળખે નહીં નથી તો દેવીને હિમાલય જવું પડે મરી ના એક દી મારી પાવાની દેવી હિમાલય હાલી તઈએ સોવીડો માંગળો પોતાની કાંડાની રંગ કાઢી અને સાળ જંતર વગાડી મારી પાવાની દેવીને ટપોરો માર્યો. મારા બાપ નાયાની દેવી બડી શેડી હાડના તાડુકાની દેવી અને તઈએ મારા બાપ ગોરમલની દેવી આવી ફેરી કે મારી નાયત મારી વસ્તી માથે કદા વગર વાગે ધોલનો ઘા કરી જાય અને ધોલના હગડે નો હાલી નીકળું ને તેથી મને ગોરમલની દેવીને ખોટ લાગે. માયા મોતી સમા જય આજ જામા મારા બાપા દેવા હોતી ની દેવી મારા દાદા નાની દેવી મરી મરી નાય તો બોલાવે અને તૈયે મારી હળવેદની હવેલીની દેવી મારી વિરમ ગામના અટાણાની દેવી
હો વાદીરા આવી જે મારા બાપ પાલો માથે લાગ માંડ્યો આઈની અને દયા મારા બાપ દેવા ઓથી દેવી મારી લાગ્યાના લાગણી લેનારી શું બોલાવો મારી નાય આવા હળહળ કળજુગની માલમાં મારી વસ્તી માથે કોઈ વગર વાકે મેલી વેદના કામણ નાખે અને મને દેવા ઓથીની દેવી ભરી નાય ટપોરો મારે માયા કિસ્મા મારા દાદા નાનની આવું સોગડિયો હોય અને હવ હવ વાદીરા ગામડે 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 દેવીના ભારત છોડતા લોસલીઓ વાદી કહેવાય અને દેવીની મસેલી ભેગા કરતા કરતા આખું ગાડું ભર્યું મારા બાપ દેવલા પાલવાની દેવી પાસે આવી ઉભો રહી ગયો લાગ લ્યા લાગ માંડો કોઈ બેની વેદના કામણ નાખે અને કદાચ અને નવખરા કામણ જો પાણી કરી પી નો જાવ ને એ તમને દેવલા ઓછી રે દેવીનું ખાસું ખોટું થઈ જાય મારી નાય લમડો વહાણ યાવા લીધું મારી સંદન પેડ્યું શોકમાં જમ ઇન્દ્ર થકી વેસાય એ સંદન પેડ્યું શોકમાં ઇન્દ્ર થકી વેસાતો હોય પણ સંદન નો કોક માલવી મળી જાય મારા દાદા ભાગવતીની દેવી અટણે મારી નાયત નો આશરો બની બેઠી છે ધર્મ ધર્મ નું હગું છે મળી જોજે જોજે બોલો જો નો નીતિ મળી જગતમાં વાલા ગયા વિદેશ ડાયા ના પડી ગયા દુકાળ મારા બા ભાગુજી જેવા પણ મળે અહીંયા તો ટંકારાની મલબા મહિનામાં બબે વખત ત્રણ વખત દેવી સમાવ અહીં મારી નાયક નો મેળ આવરો અહીંયા મારી નાયક નો મેળો મારી નાયક ની દેવીઓ ખમા ખમા મારી નાયક ના જાજી ખમાયું